ઈશ્વરનો નવો કરાર. ઈશ્વરના દૂતે મરિયમ નામની કુમારિકાને કીધું કે તું ઈશ્વરના દીકરાને જણશે. ઈ વેળાએ મરિયમ કુંવારી હતી ને એણે એક દીકરાને જેણો અને ઈશ્વરના કીધા પ્રમાણે એણે એનું નામ ઈસુ પાડ્યું. ઈ હાટું કે ઈસુ પૂર્ણ રીતે માણસ અને પૂર્ણ રીતે ઈશ્વર બેઉ છે. ઈસુએ અનેકાનેક અદ્ભુત ચમત્કારો કર્યા. ઈ પરચાઓથી પ્રમાણિત થાય છે કે તે ઈશ્વર છે. તેઓ પાણી પર હેલા, દરિયાની મહાઆંધીને શાંત કરી, ઘણાય બીમારોને સાજા કર્યા, આસુરી આત્માઓને હાંકી કાઢ્યા, મરેલાઓની જીવત્યા કર્યા, વળી 5 રોટલી અને 2 નાની માછલીમાંથી 5,000 કરતા વધારે માણસોને ખાતા વધે એવો ચમત્કાર કર્યો. ઈસુ એક મહાન માસ્તર પણ હતા અને એ અધિકાર હેરે બોલતા હતા. એમણે શિક્ષણ આપતા શીખવ્યું કે તમે બીજાને એવી રીતે પ્રેમ કરો જેવો તમે તમારી જાતને કરો છો. એમણે શીખવતા સમજાવ્યું કે તમારે હંધી ચીજો અને સંપત્તિ કરતા પણ વધારે પ્રેમ ઈશ્વર પર રાખવો જોઈએ. ઈસુએ કીધું કે ઈશ્વરનું રજવાડું આ હંધાય સંસાર સઘળી વસ્તુઓથી વધારે મૂલ્યવાન છે. ઈશ્વરના રજવાડામાં જીવવું એ કોઈ પણ માણસને હાટું બહુ મોટી વાત છે. ઈશ્વરના રજવાડામાં પેશવા હાટું તમારે તમારા પાપથી મુક્ત થવા હાટું ઉદ્ધાર એટલે કે મોક્ષ મેળવવો ખૂબ જ જરૂરી છે. ઈસુએ કીધું કે ઘણા લોકો તમને સ્વીકારશે અને એમનો ઉદ્ધાર થાય, પણ એવા ઘણા હશે તેઓ એવું માનશે નહીં. એમણે કીધું કે કેટલાક લોકો સારી ઉપજાઉ જમીન સરખા હોય છે કે તેઓ ઈસુની આ સુવાર્તાનો સ્વીકાર કરીને તારણ પામે છે, પણ બીજા કોરા પાણા જેવી રેતાળ જમીન જેવા હશે કે જ્યાં ઈશ્વરની વાતોના બીજ એવા કૂપતા નથી અને કોઈ ફસલ પાકતી નથી. એવા લોકો ઈસુના બોધનો અનાદર કરે છે અને અંતે તેઓ ઈશ્વરના રજવાડામાં પ્રવેશ કરી શકતા નથી. ઈસુએ શિક્ષણ દેતા એ શીખવ્યું કે ઈશ્વર પાપીઓની ઉપર ઘણો પ્રેમ રાખે છે ને તેઓ એમને માફ કરવા તલપાપડ છે, વળી તેમને પોતાના સંતાન બનાવવાની ઈચ્છા રાખે છે. ઈસુએ બોધમાં એમ કીધું કે ઈશ્વર પાપને ધિકારે છે. જ્યારે આદમ અને હવાએ ઈશ્વરનો અનાદર કરી પાપ કર્યું ત્યારે એના પરિણામે એના હંધાય સંતાનો પર એની અસર થઈ. ઈ અસર તો એટલી બધી ખતરનાક હતી કે અત્યારે જગતનો એક એક માણસ પાપ કરે છે અને ઈ પાપને લીધે માણસ ઈશ્વરથી દૂર છે, એટલે મનુષ્ય પાપી અવસ્થાની વૃત્તિને કારણે ઈશ્વરનો શત્રુ બની ગયો છે. એમ છતાંય ઈશ્વરે આ પાપી જગતના મનુષ્યની ઉપર એટલો બધો પ્રેમ કર્યો કે એમણે પોતાના એકના એક દીકરાને દઈ દીધો, એટલે કે કોઈ એમના પર ભરોસો કરે અને પાપનો દંડ ભોગવવો ના પડે. પણ ઈશ્વરની હારે એમના રજવાડામાં હર હંમેશને હાટું વસે. પોતાની પાપી વૃત્તિને લીધે તમે અપરાધી ઠરી ચૂક્યા છો અને તમને મૃત્યુદંડ થાય એમાં કાંઈ ખોટું નથી. ખરેખર તો આને કારણે ઈશ્વર તમારા પર કોપાયમાન થયા, પરંતુ આપણા હંધાયના અપરાધોનો કોપ ઈસુ પર કાઢ્યો. જ્યારે ઈસુ વધસ્તંભ ઉપર વધેરાયા ત્યારે એમણે આપણા પાપની હાટું ઈ સજા ભોગવી. ઈસુએ કદીએ કોઈ પાપ કર્યું જ નહોતું, એમ છતાંય નકળંગ એવા એમણે આપણી સજા એમના માથે ઓઢી અને આપણી જગ્યાએ એમને ઈ કલંકિત મરણ પસંદ કર્યું. એમણે વધસ્તંભ પર સંપૂર્ણ બલિદાનના રૂપમાં આપણા તથા અંધાય મલકના હરેકને હાટું પોતાની પવિત્ર જાતને અર્પણ કરી દીધી. ઈસુ એટલે સ્વેચ્છાએ એટલે કે રાજી ખુશીથી પોતાનું અર્પણ કર્યું કે ઈશ્વર આપણા ગમે તેવા અને કોઈપણ પ્રકારના પાપોની માફી દઈ શકે, એટલે સુધી કે આપણા ભયાનક માફ ન કરી શકાય એવા નરાધમ અપરાધો પણ ઈસુના લીધેલા બલિદાનને લીધે માફ થઈ શકે છે. તમારા સત્કાર્યો તમને બચાવી શકતા નથી કે જેનાથી પવિત્ર અને સર્વશક્તિમાન ઈશ્વર હેરે તમે સંબંધ સ્થાપીને વ્યવહાર કરી શકો. ફક્ત ઈસુ જ તમારા પાપોને ક્ષમા કરી શકે છે. તમારે ભરોસો કરવો જ રહ્યો કે ઈસુ ઈશ્વરનો દીકરો છે જે તમારી જગ્યાએ વધસ્તંભ ઉપર વધેરાઈ ગયો અને એ પછી ઈશ્વરે એમના બલિદાનનો સ્વીકાર કરી એમને મુએલામાંથી સજીવન કર્યા. જે કોઈ ઈસુ પર ભરોસો કરશે અને ઈસુ ઈજ પ્રભુ છે એમ સ્વીકારશે એનો જ ઉદ્ધાર એટલે કે મોક્ષ થાય. પરંતુ જે કોઈ ઈસુ પર એ રીતે ભરોસો કરતો નથી એવા કોઈ પણ જણને ઈશ્વર બચાવશે નહીં. એ વાત બહુ ખાસ નથી
કે તમે અમીર કે ગરીબ, પુરુષ કે બાઈ, ઘરડા કે યુવાન, કે પછી ક્યાં મલકના રહેવાસી છો, બસ ઈ વાત મોટી છે કે તમે ઈસુ ઉપર ભરોસો કરો, જેથી ઈશ્વર તમારી હારે સાવ અંગત સંબંધ સ્થાપી શકે. ઈસુ તમને એમના પર ભરોસો કરવા અને બાપ્તિસ્મા એટલે કે જળ સંસ્કાર લેવા હાટું નોતરે છે. શું તમે ઈ ભરોસો કરો છો કે ઈસુ જ મસીહા એટલે કે મોક્ષદાતા છે અને ઈ જ ઈશ્વરના એકના એક દીકરા છે? શું તમે ભરોસો કરો છો કે તમે પાપી છો અને એને લીધે ઈશ્વરના દંડને યોગ્ય છો? શું તમે ભરોસો કરો છો કે ઈસુ તમારા ભૂંડા, હા અતિ ભૂંડા પાપોને હરવા હાટું વધસ્તંભ પર વધારાઈને મરણ પામ્યા? એટલે જો તમે ઈસુ પર અને એમણે જે કાંઈ આપણને માટે મહાન કામ કર્યું એના પર શ્રદ્ધા રાખો છો અને કબૂલ કરો છો કે ઈસુ ઈજ પ્રભુ છે, તો તમે મોક્ષ પામો છો અને તમે હવે એક ખ્રિસ્તી છો. ઈશ્વરે તમને શેતાનના અંધારિયા રજવાડામાંથી બહાર ખેંચી કાઢીને તમને એમના અજવાળાના રજવાડામાં મૂક્યા છે. અને જો કોઈ માણા ખ્રિસ્તમાં છે તો એ નવું સર્જન છે. જૂનું હંધુય વયું ગયું છે અને જુઓ હંધુય નવું થયું છે. જો તમે એક ખ્રિસ્તી છો તો જે કાંઈ ઈસુએ તમારે હાટું કર્યું એના લીધે ઈશ્વરે હવે તમારા હંધાય ગુના, અપરાધો, પાપો માફ કરી દીધા છે. હવેથી ઈશ્વર તમને શત્રુ ગણતા નથી, પણ તમને એમના ગાઢ ભેરુ માને છે. હવે તમે ઈશ્વરના ભેરુ છો અને પ્રભુ ઈસુના શિષ્ય છો, તો ઈસુ તમને એમના વચનોમાંથી ઉત્તમ વાતો શીખવાડે છે, તમને પાપના પ્રલોભનથી ઉગારશે. ઈશ્વર ભરોસાપાત્ર છે અને તમને પાપ અને એના પ્રલોભનની સામે લડવાને હાટું તમને શક્તિ દેહે. ઈશ્વર કહે છે કે તમે બીજા ખ્રિસ્તીઓ સાથે મળીને પ્રાર્થના કરો, એનું વચન વાંચો અને એની આરાધના કરો, અને જે એમણે આપણા જીવનને હાટું કર્યું છે એ બીજાને પણ સાક્ષી તરીકે જણાવો. આ હંધી બાબતો ઈશ્વર હેરે એક અંગત અને ગાઢ સંબંધ નિભાવવામાં તમારી મદદ કરે છે.